હેલો ફ્રેન્ડ્સ, શિયાળો આવી ગયો છે એટલે મરચાંના અથાણાંની સિઝન આવી ગઈ છે. એટલે આજે આપણે મરચાંનું અથાણું બનાવીશું, મરચાંને આથીશું. જેના માટે આ આથવાના મરચાં લીધા છે 250 ગ્રામ. એને સરસ ધોઈ અને પહેલાં કોરા કરી લઈશું. અને હવે પહેલાં તો આપણે રાઈના કુરિયા નથી લેવાના, પણ રાઈને મિક્સરમાં ક્રશ કરીને આવી રીતે એનો ભૂક્કો કરી લઈશું. અને એમાંથી આપણે આજે મરચાં આથીશું. આવી રીતે કટ કરી ડીટાનો ભાગ કાઢી અને જો મોટા હોય તો એના 4 ભાગ કરી અને મરચાંને આવી રીતે કટ કરી લઈશું. આ રીતે બધા મરચાં કટ થઈ ગયા છે અને આવી રીતે થોડા દબાવી અને મરચાંના થોડા થોડા બી કાઢી નાખીશું. બધા બી નથી કાઢી દેવાના, પણ થોડા બીને રહેવા દેવાના છે, એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવશે. અને આ મરચાં મોળા છે. આવી રીતે ઉછાળી અને બી કાઢી લઈશું, એટલે બધા બી નીચે બેસી જશે. આ રીતે મોટાભાગના બધા બી નીકળી ગયા છે. હવે આપણે મસાલો કરીશું. આપણે જે રાઈ વાટીને તૈયાર કરી હતી એ રાઈ લઈશું. મીઠું થોડું ચડિયાતું લેવાનું છે. મીઠું પ્રિઝર્વેટિવનું કામ કરે છે. મીઠું, હળદર બંને પ્રિઝર્વેટિવનું કામ કરે છે. હિંગ અને આ સિંગતેલ લીધું છે. બસ હવે આપણે તેને ફીણી લઈશું. બધું મિક્સ કરીને આવી રીતે દબાવીને 5 થી 7 મિનિટ માટે તેને આવી રીતે ફીણી લઈશું, એટલે હલાવતા રહીશું. એટલે એનો ટેસ્ટ એન્હાન્સ થશે. રાઈનો પ્રોપર ટેસ્ટ આવી રીતે કરવાથી આવી જાય છે. મારા ઘરમાં આ રીતે મરચાં હંમેશા માટે દરેક સિઝનમાં થાય છે, એટલે આ રેસીપી મેં શેર કરી છે. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે મરચાં તૈયાર કર્યા હતા કટ કરીને એ ઉમેરીશું અને બધું વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આ 2 લીંબુનો રસ છે એ ઉમેરીશું. એને પણ બધું મિક્સ કરી લઈશું. હવે આ લીંબુની કટકી છે એને પણ આવી રીતે દબાવતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. આ આથેલા મરચાં 10 થી 12 દિવસ સુધી ફ્રીજની બહાર રહી શકે છે અને ફ્રીજમાં 15 થી 20 દિવસ સુધી આરામથી રહી શકે છે. બગડતા નથી, એકદમ સરસ તાજા રહે છે. હવે આપણે આ મરચાં તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એક બરણીમાં ભરી લઈશું. આ મરચાં સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે. એક વખત આ મરચાંનો ફ્રેન્ડ્સ તમે લોકો ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને આ ટેસ્ટ કેવો લાગ્યો. તો તૈયાર છે
આથેલા મરચાં. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.